નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વાત કરીશું ડિફેન્સ એક્સપો 2022ની, જે ગુજરાતને આંગણે અમદાવાદના આંગણે યોજાઈ રહ્યો છે. અને અમદાવાદમાં સાબરમતી જે રિવરફ્રન્ટ છે ત્યાં ડિફેન્સ એક્સપોનું એક આયોજન કરવામાં આવ્યું છે અને એની લગભગ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. 70 જેટલા દેશો લગભગ આ એક્સપોમાં ભાગ લેવાના છે. ગાંધીનગર, અમદાવાદ અને પોરબંદરમાં આ ડિફેન્સ એક્સપોની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અને 25થી વધારે દેશોના જે રક્ષામંત્રીઓ છે એ ખાસ આ ડિફેન્સ એક્સપોમાં હાજરી આપવાના છે. અને એવું કહેવાય છે કે આજ સુધીના ડિફેન્સ એક્સપોમાં બહુ જ મહત્ત્વનો આ એક્સપો છે અને સૌથી મોટો ડિફેન્સ એક્સપો કહીએ તો પણ નવાઈ નહીં. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 19મી ઓક્ટોબરે તેનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. અને જમીન, નૌસેના અને હોમલેન્ડ સુરક્ષા સિસ્ટમ પર એશિયાનું સૌથી મોટું આ પ્રદર્શન હશે ને અત્યાર સુધીમાં 1328 કંપનીઓ નોંધણી કરાવી છે. બીજું અલગ અલગ આમાં કરતબો જોવા મળશે. અને ખાસ તો ગુજરાતમાં આ એક્સપો યોજાઈ રહ્યો છે તેની પાછળનું રીઝન શું? બીજું કે અન્ય રાજ્યોમાં પણ આવા એક્સપો થતા હોય છે. લાસ્ટ ટાઈમ ગોવામાં થયો હતો, પરંતુ આ પહેલાં દિલ્હીના પ્રગતિ મેદાનમાં થતા હતા. બીજી વસ્તુ એ છે કે આપણે ડિફેન્સ ક્ષેત્રે કેટલા આત્મનિર્ભર થયા છે. છેલ્લા કેટલાક દિવસોથી આપણે આ વિચારીએ છીએ કે રક્ષા ક્ષેત્રે આપણે આત્મનિર્ભર છીએ, ક્યાં છીએ આપણે. અને જે તે રાજ્યમાં જ્યારે આવા એક્સપો યોજાતા હોય છે ત્યારે રાજ્યને કોઈ ફાયદો થતો હોય છે અથવા તો સેનાને કોઈ પ્રકારનો ફાયદો થતો હોય છે. શું હોય છે આ આખો એક્સપો, એની ડિટેલમાં ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે કોમોડોર ઉત્પલ વોરા, ડિફેન્સ એક્સપર્ટ છે, એ પણ ઉપસ્થિત છે. ઉત્પલજી, સ્વાગત છે આપનું. થેન્ક યુ સો મચ. થેન્ક્સ. સાથે જ કેપ્ટન જયદેવ જોશી, ડિફેન્સ એક્સપર્ટ, એ પણ જોડાયા છે. જયદેવજી, આપનું પણ સ્વાગત છે. યસ ઉત્પલજી, સવાલ એ છે કે મેં કહ્યું તેમ કે ડિફેન્સ એક્સપોનું આયોજન ભૂતકાળમાં પણ ઘણી બધી જગ્યાએ કરવામાં આવ્યું છે અને ખાસ આ વખતે જ્યારે ગુજરાતમાં અને અમદાવાદના આંગણે રિવરફ્રન્ટમાં જ્યારે આયોજન છે ત્યારે શું લાગે છે કે અન્ય રાજ્યોમાં પણ આનું એક પ્લાનિંગ થતું હોય છે? લાસ્ટ યર ગોવામાં થયું હતું, આ પહેલા દિલ્હીના પ્રગતિ મેદાનમાં આવા એક્સપો થતા હતા. હવે અલગ અલગ જે એક્સપો કરવાના હેતુ શું અને ખાસ તો ગુજરાત માટેનો હેતુ શું માનો છો આપ? દિલીપભાઈ, સૌથી પહેલા તો આપણે આ વસ્તુને ખ્યાલ રાખવો જોઈએ કે આ જાતના જે ડિફેન્સ એક્સપો છે એ દેશને માટે બહુ જ મહત્વના હોય છે. અને એમાં ભારત જેવા દેશ માટે કે જે ઉભરતી ડેમોક્રેસી છે, યંગ ડેમોક્રેસી, ઇવોલ્વિંગ ડેમોક્રેસી છે, અને સાથે સાથે અત્યારના જીઓ પોલિટિક્સની અંદર ભારતનું ખૂબ જ મહત્વ વધતું રહ્યું છે એઝ એ રિજિયોનલ પાવર એન્ડ પ્રોબેબલી ઇવન એઝ એ ફ્યુચર સુપર પાવર. માટે ભારત જેવા દેશ માટે જ્યારે એના દરેક સીમાઓ ઉપર એના અત્યારના જે જાતના પરિબળો ઊભા થયા છે અને એ પ્રમાણે જે સત્તા અને સુરક્ષા માટેના જે જાતનો સરસરંજામ આપણે જોઈતો હોય એ મોટા ભાગનો આપણે પોતે બનાવીએ એ આપણી એક એ સ્વપ્ન હોવું જોઈએ અને એને સાકાર કરવું જોઈએ. તમને જો દેશનો ઇતિહાસ ખબર હશે તો અત્યાર સુધી આપણે 80 થી 85% જો વેપન, સેન્સર્સ, ફ્યુચર દેશની બધી હાર્ડવેર, સોફ્ટવેર, ટેકનોલોજી, ઇલેક્ટ્રોનિક વોરફેર, drones, including almost everything, it was being imported. અને ઓવર એ પીરિયડ ઓફ ટાઈમ આપણા જેવા દેશે જ્યારે રિયલાઇઝ થયું કે હાર્ડ અર્ન જ્યારે ફોરેન એક્સચેન્જ આની અંદર ના વપરાઈ જવું જોઈએ અને ઇન્ડિયા ઇફ હેઝ ટુ ઇમર્જ એઝ એ ક્રેડિબલ a power, then we have to build our own army, navy and air force. And you can only build your army, navy and air force જ્યારે તમે સેલ્ફ રિલાયન્ટ થાવ, આત્મનિર્ભર થાવ, સક્ષમ થાવ અને સાથે સાથે સ્ટેટ ઓફ ધી આર્ટ ટેકનોલોજી, વેપન સેન્સર્સ અને વેપન સેન્સર્સ સ્વીટ્સ તમે દેશની આર્મી, નેવી અને એરફોર્સને પ્રોવાઈડ કરી શકો. માટે ઇન આર્મ ફોર્સિસ there is a saying that you have to build navy, you cannot buy navy. કારણ કે કોઈ પણ દેશ પોતાની લેટેસ્ટ ટેકનોલોજી કોઈ દિવસ બીજા દેશને આપતું નથી હોતું અને માટે હંમેશા either a phased out technology or a used up technology which is slightly inferior in its capability will always be provided to you under export variant. And therefore you have to be, you have to reconcile with that fact. માટે જેમ ટેકનોલોજી આગળ વધતી જાય અને દર 5 થી 7 વર્ષ પછી જ્યારે ટેકનોલોજી પ્રમાણે નવા વેપન સેન્સર્સ ઇન્ડક્ટ થતા થાય અને આ અત્યારની યુક્રેન રશિયા વોરની અંદર we have realized that when a state of the art weapon system and a capability it is provided to even a smaller country like Ukraine. રશિયા જેવા મહાન સુપર પાવરને પણ ઓલમોસ્ટ ચેકમેટ કરવાની શક્તિ યુક્રેન પાસે છે.
It is not that the Ukraine has a technological capability, but NATO and the USA is providing that capability, which is being used by Ukraine against Russia. So Yes. similarly, you have to also build or start building the state-of-the-art technology to give the new teeth and to the armed forces, and at the same time reduce the teeth to tail ratio. And therefore, in a higher manpower will only give you certain amount of advantage. But beyond a manpower, you must enable the armed forces with the state-of-the-art technology. And in that direction, દરેક જે દેશની capability, ultimately it depends upon his R&D capability and how well you convert that R&D capability into manufacturing hub and then exporting hub. Because once you start developing and manufacturing that equipment in your country for your armed forces, then to make it economically viable and cheaper, you must have a mass production. But જો દેશના આર્મ ફોર્સિસ ની જે રિક્વાયરમેન્ટ મીટ થઈ જાય એ પછી then you should start looking at the export variant. અને જ્યારે તમે એક્સપોર્ટ કરવા માંડો ત્યારે જ cost of the manufacturing in a series production will come down, and it becomes a viable norm for the country as well as for the armed forces. અને માટે આ જાતના ડિફેન્સ એક્સપો કે જ્યાં તમે દેશની composite capability, and I am using this word very carefully and underline that when you exhibit the composite capability of a nation or a comprehensive capability of a nation in terms of R&D, in terms of manufacturing, in terms of development capability, and in terms of timely એને તમે પ્રોવાઈડ કરી શકો, જ્યારે તમે એને સ્ટેટ ઓફ ધી આર્ટ ટેકનોલોજી બનાવીને એક્સપોર્ટ કરી શકો, then it is necessary for a country like ours that you can be a potent country. And India has reached that stage. અત્યાર સુધી આપણે વર્લ્ડની અંદર જે ડિફેન્સ એક્સપો થતા હતા ત્યાં શોપિંગ સ્પ્રી માટે જતા હતા, બાઇંગ સ્પ્રી માટે, કારણ કે we had to meet the requirement of the armed forces. Now Dilip bhai, a stage has come where we can build the state-of-the-art weapon with our public sector units like HAL, Mazgaon Dock Shipyard, and so many other, Cochin Shipyard and all that. Now we have the capability of building from a petrol vessel to an aircraft carrier, from a short-range missile to a long-range missile. We can build our own submarines, of course, with the technology transfer, TOT, or the transfer of technology. So therefore, now the whole requirement, or the projection system of a country is totally different. અને માટે જેમ તમે તમારી ઇન્ટ્રોડક્ટરી રિમાર્કમાં કહ્યું કે જ્યારે આટલા 1588 કંપની જ્યારે આની અંદર ઇન્ટરેસ્ટ દેખાડે અને ઓલમોસ્ટ અબાઉટ 25 કન્ટ્રીઝના ડિફેન્સ મિનિસ્ટર્સ જ્યારે આ ડિફેન્સ એક્સપોમાં આવે, then it becomes a very cardinal point for a country, and you can say that it is a turnaround time for a country. ઉત્પલજી, આપે કહ્યું તે પ્રમાણે કે કન્ટ્રી માટે ને ખાસ તો ઉભરતી ડેમોક્રેટિક છે જીઓ પોલિસીને લઈને પણ કદાચ ક્યાંક આવા જરૂરી છે, અને સરહદ પર જે પરિબળો ઉભા થયા છે ત્યારે આત્મનિર્ભર બનવું જરૂરી છે. આપે કહ્યું એટલે જયદેવજી, સવાલ એ છે કે આત્મનિર્ભર થવું જરૂરી છે અને અત્યારે સમય પણ ટેકનોલોજીનો છે, પણ જે તે રાજ્યમાં એક્સપો થતા હોય છે અને અલગ અલગ રાજ્યોમાં થતા હોય છે, જ્યારે ગુજરાતને થયું એટલે સીધો સવાલ ગુજરાતીઓને થાય ગુજરાતને આનાથી શું ફાયદો, અથવા સેનાને આવા એક્સપોથી શું ફાયદો? જો આ સવાલ કરવામાં આવે તો એના માટે શું કહેશો? ખાસ કેટલો ફાયદો થાય છે જે તે સ્ટેટને? જી દિલીપજી, આપણી ન્યૂઝ ચેનલના માધ્યમથી આપણે જે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ કે ગુજરાતમાં જે ડિફેન્સ એક્સપો થાય છે તેના શું ફાયદાઓ છે. બે ભાગમાં આ પ્રશ્ન પૂછ્યો કે ગુજરાતને શું ફાયદો થશે અને ભારતીય સેનાને શું ફાયદો થશે. યસ, બિલકુલ. તો જે ઉત્પલ વોરા સરે હમણાં થોડી વાર અગાઉ વાત કરી તે પ્રમાણે ડિફેન્સને તો ખૂબ ફાયદો છે જ. આપણે એને જરા પછી લઈએ, ગુજરાતને શું ફાયદો થશે. યસ, ડિફેન્સને વી નીડ ટુ થિંક આઉટ ઓફ ધી બોક્સ. આપણે હંમેશાને માટે ડિફેન્સને બહુ ઇક્વિપમેન્ટ ઇન્ટ્રિન્સિક અને ઇક્વિપમેન્ટ હેવી માનતા હતા, ટેકનોલોજીકલી હેવી માનતા હતા, અને એવું કંઈક which has to be always picked up from the foreign nations, આપણે બહારથી જ ખરીદવું પડે એવું માનતા હતા. બટ વિથ ધ ચેન્જિંગ ટાઈમ્સ એટલી એવી ચેન્જીસ આવ્યા છે, ડેવલપમેન્ટ થયું છે કે જેમાં ગુજરાતમાં રહેનારી ઇન્ડસ્ટ્રીઝ, ગુજરાતમાં ફલી ફૂલીને મોટી થઈ હોય તેવી ઇન્ડસ્ટ્રીઝ પણ ખૂબ સારું યોગદાન આપી શકે છે ડિફેન્સ ક્ષેત્રે. રાજકોટની જ જો વાત કરીએ તો રાજકોટની અંદરના જીઆઈડીસી અને બીજા 2 ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ્સ
have not only provided their equipment to defense companies, પણ જે આપણું મંગલયાન ગયું તેના પણ અમુક સ્પેર પાર્ટ્સ રાજકોટ જેવા નાના સિટી, મે બી યુ કેન સે નો કે ક્લાસ બી કે ક્લાસ સી સિટી, એ પણ જો આ કરી શકે તો જે કોમ્પ્રિહેન્સિવનેસ ની સરે વાત કરીએ, ઇન્ક્લુડિંગ ધી બેસ્ટ પ્રેક્ટિસીસ ઓફ એની ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર, એને આપણે આગળ લાવી શકશું નેશન બિલ્ડિંગમાં, દેશના ડિફેન્સમાં. અને યસ, વેરી મચ, કારણ કે આપણે આટલું મોટા પાયે જો એક્સપો કરી રહ્યા હોઈએ તો એ પણ આપણો એમ હોવો જોઈએ અને છે પણ ખરો કે આપણી ડિફેન્સ ટેકનોલોજી ખરીદનાર લોકો વિશ્વની બહારના દેશો હોય. જે થાય વિદેશી હુંડિયામણ દેશમાં આવે છે અત્યારના સમયમાં, જ્યારે રૂપિયો બગડી રહ્યો છે, and as it is been said, the dollar is getting stronger. તો જે ડોલરમાં આપણે કમાણી કરીએ આ એક્સપોના માધ્યમથી, એ આપણી આર્થિક સ્થિતિને પણ ઘણી મદદ કરશે. બિલકુલ. Coming to the second part and in a very short way, કે આપણી સેનાઓને શું ફાયદો થશે? આપણે બેસ્ટ ઓફ ધી બેસ્ટ ઇક્વિપમેન્ટ અલગ અલગ ટરેનમાં જે વપરાતા હોય, be it the deserts, be it the mountain warfare, કે પછી નેવી does lot many other activities, એરફોર્સ જે ઘણું બધું કરે છે, આ બધું આપણા આંગણે હશે. આપણા સિનિયર મિલિટરી કમાન્ડર્સ, આપણા લોકો, આપણા પોલિસી મેકર્સ, ખાસ તો the bureaucrats, they will be able to see કે where do we stand in front of the world. દર વખતે અમુક લાખ નું ડિફેન્સ બજેટ વધી જાય તો આપણે ખુશી મનાવી લેતા હોઈએ છીએ. એની બદલે where do we stand in front of the other armies and armed forces of the world, એ આપણને કમ્પેરિઝન કરવાનો પણ મોકો મળશે and would definitely boost our defense preparedness. બિલકુલ. ઉત્પલજી જે પ્રમાણે વાત કરી કે ડિફેન્સ ઇક્વિપમેન્ટ હવે તો એક્સપર્ટ પણ થઈ રહ્યા છે, ને ખાસ જે વાત કરીએ કે ડ્રોન ટેકનોલોજી ક્ષેત્રે આત્મનિર્ભર આપણે કેટલા, કારણ કે જે ડ્રોન આખી ટેકનોલોજીની સિસ્ટમ છે, એન્ટી ડ્રોન સિસ્ટમ, એ આપણે ડેવલપ કરી છે. અને સાથે સાથે એવું કહે છે કે 2024 સુધીમાં ડ્રોન ટેકનોલોજીમાં આપણે નંબર 1 પર જઈશું, કારણ કે અત્યારે જર્મની ને જાપાન છે, અને એમાં પણ જે સાયન્ટિસ્ટ છે, આઈટી એક્સપર્ટ છે, બધા ભારતીય છે. જે ભારતીય એક્સપર્ટનો લાભ હવે આવનારા દિવસોમાં ભારતને મળશે, જેથી 2024માં આપણે નંબર 1 રહીશું. બિલકુલ વાત સાચી છે તમારી, પણ there are certain riders on that. હું તમારા સવાલનો જવાબ આપું પહેલા તમે જે જયદેવભાઈને પૂછ્યું એમાં જો તમે if you allow me, તો I will just give a small amplification on that. કે ગુજરાત રાજ્યને આની અંદર શું ફાયદો થાય? સી, ફાયદો એ થાય કે ગુજરાત જેવા દેશની અંદર જ્યારે સ્ટેટની અંદર અને જે આટલું પ્રોગ્રેસિવ સ્ટેટ છે કે જ્યાં આગળ બજેટ બાય એન્ડ લાર્જ જેને જે કહેવાય કે જેની અંદર બજેટ એલોકેશન ઇઝ નોટ એ બિગ પ્રોબ્લેમ. તો આ જાતની ઇન્ડસ્ટ્રીઓ અહીંયા આગળ આવે ત્યારે ફર્સ્ટ એન્ડ પ્રાઇમરી રિક્વાયરમેન્ટ ભારત સરકાર or ભારત દેશ તરફથી મોટી લાઈક રેથિયોન, બોઈંગ, મેકડોનાલ્ડ, ડગલાસ, નોર્થરોપ ગ્રુમન, બધાને ફર્સ્ટ થિંગ એ કહેવામાં આવે છે કે વી વિલ બાય યોર ઇક્વિપમેન્ટ બટ ઇટ હેઝ ટુ બી મેક ઇન ઇન્ડિયા. માટે ડુ ધી ટેકનોલોજી ટ્રાન્સફર અને અહીંયા આવીને તમે બનાવો, જેથી કરીને અહીંયાના લોકો શીખે, અહીંયા આગળ જે અનએમ્પ્લોયમેન્ટ ને બધું છે એ ઓછું થાય, દેશની અંદર સ્ટેટ ઓફ ધી આર્ટ ટેકનોલોજીની અવેરનેસ વધે, અને સાથે સાથે રાજ્ય સરકારોની અંદર ઇન્ટરનલી કોમ્પિટિટિવ મોડની અંદર એ લોકો એકબીજાને આકર્ષે અને સાથે સાથે આખો દેશ એક રીતે ઉપર આવે. સો ઇટ્સ એ વેરી ગુડ સ્ટ્રેટેજી. અને એટ ધ સેમ ટાઈમ જ્યાં સુધી દિલીપભાઈ એમએસએમઈ અને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ આની અંદર કોન્ટ્રીબ્યુટ નહીં કરે ત્યાં સુધી there is going to be a problem. માટે આ જાતની મેજર કંપનીઝ જ્યારે ટીઓટી સાથે અને મેક ઇન ઇન્ડિયા પ્રોગ્રામ સાથે માસ સ્કેલ પ્રોડક્શન ને બધું કરવા માટે અહીંની કંપનીઓ અને અહીંના ઉદ્યોગપતિઓ સાથે ટાઈઅપ કરે ત્યારે like in automobile industry, similarly in defense industry also, the hub will be created. And once the defense hub is created, then there is no looking back. Then you are in a different world altogether. અને દેશની અંદર જેમ તમે એક વસ્તુ બધા લોકોએ જાણવાની જરૂર છે, અમેરિકાની ટેકનોલોજી is thriving, અમેરિકાની ઇકોનોમી is thriving today is only because of defense export. Because defense and oil, they are the biggest, the foreign exchange earners. અને માટે at some stage or the other, maybe not immediately, but 5 to 7 year ends or 10 year ends,
in a way progressively we are doing the foundation work. 10 વર્ષ પછી આપણે જો full fledgedly arms exporting country થઈએ તો it will also contribute very very heavily for the uplifting of our economy. અને માટે જે દેશનું સ્વપ્ન છે that to transfer to $5 trillion economy, that can be realizable. And maybe we can even cross that further also. માટે આ જે production hub, manufacturing hub, development hub, R&D hub, this is all the subset of this entire Atmanirbharta or self-reliant India. And if that happens, and Indians will have to work toward that. Mate, daydreaming karwadi, nothing is going to happen. And when this kind of thing happens in a concentrated manner, everything will be realizable. Now let us come to your તમારો જે સવાલ પૂછ્યો તમે કે આપણે we will be number one. The kind of the expertise that we available in IITs, in IT sectors, in software and hardware sectors, if we put the entire effort together, and if the government becomes enabler and energizes this particular sector, then we will be able to bring various expertise together. And અત્યારે drone is an emerging technology. But make no mistake, Dilipbhai, કોઈ એવું ના માની લેવું જોઈએ કે ખાલી drone આવવાથી we will become a credible regional power or super power. It is only one of the requirement. But the full-fledged fighting machine, which is done by the Army, Navy and Air Force, that in any case has to continue side by side. Drone can definitely change the tactical battlefield scenario. But the operational level scenario and strategic level scenario, that still has to be done by the generals, admirals and air marshals. And that can only be done by the lethal state-of-the-art latest technology hardware. Like, the state-of-the-art missiles, state-of-the-art aircraft, state-of-the-art, the BVR, beyond visual range missiles, and so many ships and aircraft, and, dominating the tactical and operational scenario. You can have pockets of the winning here and there with the drones, like અત્યારે જે યુક્રેન and રશિયાની વોરમાં થઈ રહ્યું છે. માટે Mr. Putin, he had to go to Iran, અને ઈરાન પાસેથી કામિકાઝી ડ્રોન એમણે લેવા પડ્યા અને યુક્રેન ઉપર હુમલા કરવા માટેનો યુઝ થઈ રહ્યો છે. એન્ડ સી હાઉ ટેક્ટિકલ બેટલફિલ્ડ સિનારિયો ચેન્જ. અને રશિયાનો જે આટલું બધું જે ડિસ્ટ્રક્શન થઈ રહ્યું હતું એ બિલકુલ ઓછું થઈ ગયું. So similarly, અત્યાર સુધી Ukraine was also utilizing the drone technology of USA and NATO. અને રશિયાની અંદર હારાગીરી થઈ રહી હતી. માટે there is no doubt કે આપણે ડ્રોન ટેકનોલોજીમાં ઇન્સિસ્ટ કરીને એની અંદર આગળ આવવું જ પડશે. અને સ્ટેટ ઓફ ધી આર્ટ the kamikaze drone or maybe even more deadlier weapon firing drones આપણે વિકસાવવા પડશે અને એને આર્મ ફોર્સિસ ને આપવા પડશે. એટલે હવે જોવાનું, make no mistake that the hardware that you need to make the armed forces potent will have to be procured and will have to be made in-house. There is no doubt on that. ચલો બિલકુલ 2024માં હવે કેટલા ડ્રોન ટેકનોલોજીમાં આપણે આત્મનિર્ભર થઈએ છીએ. પણ કેપ્ટન જયદેવ જોશી જે પ્રમાણે વાત થાય છે કે આમાં એક એક્ઝિબિશન હોય છે અને એમાં એરક્રાફ્ટ કે ચોપર એ મૂકવામાં આવે છે, લોકો એને જોતા હોય છે. આને શું માત્ર એક પ્રદર્શનના રૂપમાં જોવું કે એનો પણ કોઈ હેતુ છે, કોઈ ઉપયોગ છે? બીજું ડિફેન્સ એક્સપો હોય એટલે પ્રાઇવેટ પ્લેયર્સ હોય છે, જે ખાનગી ઉદ્યોગ સાહસિકો હોય છે, એમને કેટલો ફાયદો અથવા ઉદ્યોગોને કેટલો ફાયદો આ બધા એક્ઝિબિશનથી ને એનાથી? બહુ ટૂંકાણમાં આપના બંને પ્રશ્નોનો જવાબ કહી દઉં અને પછી જે ત્રીજી એક કડી જે આમાં ટેકનોલોજી, મની અને ત્રીજી એક જે મિસિંગ કડી છે એની આપણે વાત કરશું. યસ, પ્રાઇવેટ પ્લેયર્સ ઘણા બધા આવે છે, પ્રાઇવેટ પ્લેયર્સને ઘણો બધો આમાં ફાયદો છે. આપણે ત્યાં પણ ઘણું બધું આ પ્રકારનું પ્રોડક્શન થાય છે. અને let's say if you are creating or if you are making manufacturing કે R&D કરતા હો આપ કોઈ એક ફાઇટર એરક્રાફ્ટ નું, તો એ સીમિત નથી ટેકનોલોજી માત્ર ફાઇટર એરક્રાફ્ટ માટે. ઘણા લોકોને ગ્લાઇડિંગ નો શોખ છે, ઘણા લોકો એરોનોટિક્સ નો શોખ હોય છે, તો એ લોકો પણ આવીને જોતા હોય છે કે શું થઈ શકે. સો આ પ્રકારના એક્સપોઝ, યસ, નામ ડિફેન્સ એક્સપો છે પણ લિમિટેડ નથી રહેતા હોતા. ડિફેન્સ થી તાલ્લુક રાખનાર લોકો સાથે બીજા પણ લોકો આમાં આવીને લર્નિંગ કરી શકે, ઘણું કો લર્નિંગ હોઈ શકે અને લાઈક સો મેની થિંગ્સ. એમ આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતના કચ્છના દરિયા કાંઠે
જે પ્રકારનું ડ્રગ્સનું ઇન્ફિલ્ટ્રેશન આપણે જોઈએ છીએ, ડ્રગ્સ આવે છે જોઈએ છીએ, એ વિસ્તાર ખૂબ માર્શી લેન્ડ છે, શેલો વોટર્સ વાળું લેન્ડ છે. તો શું એવા જગ્યાએ, આઈ એમ જસ્ટ ગિવિંગ ઇટ અ થોટ આપના માધ્યમથી દિલીપજી, અને ગુજરાત પોલીસ પણ કદાચ આની નોંધ લે, સરકાર નોંધ લેવી હોય તો લેવી જોઈએ, કે ત્યાં મોટર પાવર્ડ બોટ્સ અથવા ખાલી ઓર્સ થી ચાલતી બોટ, હલેસાથી ચાલતી બોટ થી આ ડ્રગ્સના કન્સાઇનમેન્ટ ઠેઠ ઘર સુધી આવી ગયા હોય એવું બન્યું છે. તો શું એ આવું જ કંઈક મે બી જેમ ટેન્ક્સ જે આપણી છે એ એક પ્રકારના ટ્રેક વાપરતી હોય છે, આવી નાના નાના કેટલાય ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ થઈ શકે. આપણે હંમેશા વાત કરતા હોઈએ છીએ કે મરીન પોલીસ કઈ રીતે કામ કરે છે, મરીન પોલીસ કેટલી ઇક્વિપ્ડ છે કે નહીં, તો એ બધું થઈ શકે. સો ઇટ્સ લર્નિંગ ફોર એવરીબડી. જે છેલ્લી વાત જે હું કહીને પૂરું કરવું એ કે જે મિસિંગ કડી છે, યસ હુંડિયામણ વિદેશી આવશે, ટેકનોલોજી આવશે, બધું ખરું, પણ એવી રેજિમેન્ટમાંથી પણ આવતા કે જેમાં અમે ખૂબ ટેકનોલોજી હેવી છીએ, ત્યાં પણ અલ્ટિમેટલી દિલીપજી, ઇટ ઇઝ ધી મેન બિહાઇન્ડ ધી મશીન. આ પ્રકારના ડિફેન્સ એક્સપોથી જે શૌર્યનો ભાવ આવે છે, જે દેશ માટે કંઈ કરવાનો ભાવ આવે છે, એને અંગીકાર કરવા વાળા લોકો એન્ડ ધ બેસ્ટ ઓફ ધી ફાઇનેસ્ટ ઓફ ધ બ્રેઇન્સ આપણે ડિફેન્સમાં એટ્રેક્ટ કરવા છે. એ લોકો હાથમાં હથિયાર લે કે ના લે, કદાચ એ DRDO ના સાયન્ટિસ્ટ પણ બને, તો આ તરફ જે મિસિંગ કડી છે આ છે કે ધ ક્રીમી લેયર, આઈક્યુ વધારે હોય જે લોકોનો, જે વધુ સારું ભણેલા છે, જેમને વધુ સારું રિસર્ચ કરેલું છે, એ લોકોને ડિફેન્સ તરફ આપણે જોડવાની જરૂર છે. અમેરિકા અને બાકી કન્ટ્રીઝ આ કરતા રહ્યા છે, આપણે એ કરવાની જરૂર છે. આપણે ત્યાં થોડું, ઇટ ઇઝ નોટ ધી આઈ કેન્ડી ઓફ એવરી ટેકનોક્રેટ કે ડિફેન્સ માટે કંઈ કરવું. તો આવા યંગ માઇન્ડ્સને પણ જોડવાનો એન્ડ ટુ મેક ધ મેન બિહાઇન્ડ ધી મશીન મોર પોટન્ટ એ છે. અને કોઈ ટેકનોલોજી ક્યારેય પણ સંપૂર્ણ રીતે જે હ્યુમન ઇન્ટરવેન્શન કે હ્યુમન સ્કિલ્સ છે એને રિપ્લેસ ન કરી શકે. યુએવી ઉડાવતા એવું કહેવાતું કે યુએવી અનમેન એરિયલ વ્હીકલ છે, એ વિલ ચેન્જ ધ કોર્સ ઓફ ધી બેટલફીલ્ડ. એના 3 દશકા પછી અત્યારે ડ્રોન છે, ડ્રોનને આપણે એવું માનીએ છીએ, પણ ક્યારેય એ ડ્રોનને ચલાવનાર વ્યક્તિ, એ ડ્રોન દ્વારા ફાયરિંગ કરીને the one who holds the ground, એને આપણે રિપ્લેસ નહીં કરી શકીએ. એવા લોકો પણ આ ડિફેન્સ એક્સપોથી આકર્ષાઈને ડિફેન્સ તરફ જોડાય, એ પણ એક હેતુ કરશે. ચલો બિલકુલ. જ્યારે દિલીપભાઈ જસ્ટ 1 મિનિટ આપો. હા પ્લીઝ ઉત્પલજી, ટાઈમ ઓવર છે, પણ પ્લીઝ આપ કહી શકો છો આપની વાત 30 સેકન્ડમાં. 30 સેકન્ડમાં. દિલીપભાઈ, એક વસ્તુ આપણે વ્યુઅર્સને ખૂબ જ ઇન્સિસ્ટ કરીને કહેવી જોઈએ. No country in the world has ever become a superpower or a regional power unless and until civil and military technology they shake hands and they come together. માટે તમે જે છેલ્લો શબ્દ વાપર્યો કે પ્રાઇવેટ પ્લેયરને આમાં શું ફાયદો થશે, આની પર યુ શુડ હેવ a separate discussion on that how a civil military technological complex can enhance the overall status and capability of a country. મને લાગે છે ઉત્પલજી આના પર આખી એક ડિબેટ થવી જોઈએ. મને એવું લાગે છે કે એના પર પણ એક આખી ચર્ચા કરીશું. મને લાગી રહ્યું છે જ્યાં સુધી આ ડિફેન્સ એક્સપોનું આયોજન કર્યું છે, અમે ફરી એકવાર આપને આ બાબતમાં ઇન્વાઇટ કરીએ અને ફરી એક આ ચર્ચાને આગળ વધારીશું. પણ અત્યારે જે પ્રમાણે વાત થઈ કે ઉભરતી ટેકનોલોજી, ઉભરતી ડેમોક્રેસી છે અને બીજું જીઓ પોલિસી છે, એ પ્રમાણે જોવા જઈએ તો ચોક્કસ હેતુ છે કે ડિફેન્સ હબ ક્રિએટ થાય, પ્રોડક્શન હબ થાય, મેન્યુફેક્ચરિંગ હબ થાય, અને સાથે ડિફેન્સ ટેકનોલોજીની દ્રષ્ટિએ જે આપણે જયદેવજીએ કહ્યું કે આપણે હેવી માનીએ છીએ, એ એવું નથી, એ પણ ક્યાંક એક હેતુ છે. અને જયદેવજીએ કહ્યું તેમ કે ડિફેન્સ ઇક્વિપમેન્ટ એક્સપર્ટ જે થઈ રહ્યું છે અને શૌર્યનો ભાવ જે આપણામાં આવે, મેઇન વસ્તુ તો એમણે એ છે. અને સાથે જ ઉત્પલજીએ કહ્યું કે MSME કોન્ટ્રીબ્યુટ કરે તે ખૂબ જ જરૂરી છે, અને વિદેશી હુંડિયામણ પણ આવશે અને ટેકનોલોજી પણ આવશે. આ ફાયદાઓ ખાસ ડિફેન્સ એક્સપોને લઈને હોય છે, જાણવાનો પ્રયાસ કર્યો. અને આ પ્રયાસમાં જયદેવ જોશી અને ઉત્પલ વોરા બંને ઉપસ્થિત રહ્યા. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હતી ડિફેન્સ એક્સપો 2022. એનો હેતુ શું છે, ગુજરાતમાં અમદાવાદમાં જ્યારે આયોજન છે ત્યારે ગુજરાતને કેટલો ફાયદો, અને બીજું કે MSME સેક્ટરને કેટલો ફાયદો, અને ખાસ જે અહીંના ઉદ્યોગ ધંધા છે, GIDC છે, આનો લાભ મળે છે કે કેમ, આથી એની ચર્ચા ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.